કેમ છો મિત્રો, હું શોએબ સ્વાગત કરું છું તમારું ટેકનિકલ આસિસ્ટન્ટમાં। તો આજના વિડીયોની અંદર આપણે માઇક્રોસોફ્ટ વર્ડ વિશે થોડા પ્રશ્નો જોઈશું। પહેલો પ્રશ્ન, એમએસ વર્ડના શરૂઆતના સ્ક્રીનની સૌથી ઉપર એક હોરિઝોન્ટલ બાર જોવા મળે છે, તેને ટાઇટલ બાર કહે છે। બીજો પ્રશ્ન છે, એમએસ વર્ડ એ કયા સોફ્ટવેરનો ભાગ છે? એમએસ ઓફિસ। એમએસ વર્ડમાં બધા જ મેનુ કયા ભાગમાં આવેલ હોય છે? મેનુ બાર। એમએસ વર્ડમાં કંટ્રોલ બટનના કેટલા સેટ આવેલા હોય છે? 2 સેટ આવેલા હોય છે। એમએસ વર્ડમાં ફાઇલ સંબંધી તમામ પ્રક્રિયાઓ કરવાના કમાન્ડ્સ કયા મેનુમાં હોય છે? ફાઇલ મેનુમાં હોય છે। એમએસ વર્ડમાં ડોક્યુમેન્ટના સુધારા વધારા કરવા માટેની જરૂરી કમાન્ડ્સ કયા મેનુમાં હોય છે? તો જવાબ રહેશે એડિટ। ડોક્યુમેન્ટના હાંસિયાની ગોઠવણી નક્કી કરવા માટે શેનો ઉપયોગ થાય છે? રૂલર બારનો ઉપયોગ થાય છે। એમએસ વર્ડના પ્રથમ સ્ક્રીનની છેલ્લી લાઇન કયા નામે ઓળખાય છે? સ્ટેટસ બાર। એમએસ વર્ડમાં પાના નંબર, કર્સરના હાલનું સ્થાન વગેરે પ્રથમ સ્ક્રીનના કયા વિભાગમાં જોવા મળે છે? સ્ટેટસ બાર। એમએસ વર્ડમાં સ્પેલિંગ અને ગ્રામરની ચકાસણી માટે કઈ કીનો ઉપયોગ થાય છે? F7। એમએસ વર્ડમાં ફકરાનું સ્વરૂપ અને તેના ઢાંચાને જુદી જુદી કેટલી રીતે ગોઠવી શકાય? 4 રીતે ગોઠવી શકાય। એમએસ વર્ડમાં ટાઈપ કરેલી માહિતીમાં ઈચ્છા પ્રમાણે જરૂરી સુધારા વધારા કરવાની પ્રક્રિયાને શું કહે છે? એડિટિંગ કહે છે। એમએસ વર્ડના મેનુ બારમાં સામાન્ય રીતે કુલ કેટલા મેનુ હોય છે? 9 મેનુ હોય છે। એમએસ વર્ડના મેનુ બારના મેનુને કાર્યરત કરવા માટે અંડરલાઇનવાળા શબ્દ સાથે કઈ કી દબાવવામાં આવે છે? અલ્ટર કી। એમએસ વર્ડમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? .doc। રૂલર બારની નીચે જોવા મળતી વિન્ડો કયા નામથી ઓળખાય છે? ડોક્યુમેન્ટ વિન્ડોના નામથી ઓળખાય છે। લખેલ લખાણની ઉપર જ નવું લખાણ લખવામાં આવે તેને કઈ પ્રક્રિયા કહેવાય? ઓવરરાઇટ। માઉસ બટન કેટલી વાર ક્લિક કરવાથી આખો ફકરો સિલેક્ટ થાય છે? 3 વખત ક્લિક કરવાથી। એમએસ વર્ડમાં ટેબલમાં રહેલી આડી હરોળને શું કહે છે? રો કહે છે। એમએસ વર્ડમાં ટેબલમાં રહેલી ઊભી હરોળને કહેવામાં આવે છે કોલમ। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।